સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા દરેક વિષયોના વિડીયોઝ, ડેઈલી કરંટ અફેર્સ તથા નવી ભરતીની માહિતી મેળવવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ આઈસીઈ રાજકોટ અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બેલ આઇકોન પ્રેસ કરો જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન મેળવી શકો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈસીઈની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે રાજ્યની જે સિરીઝ છે એની અંદર એક રાજ્ય ભણવા માટે જઈ રહ્યા છીએ કે જે છે કેરલા. મિત્રો, કેરલ આમ જોવા તો ફોટા ઉપરથી તમને ખબર પડતી જશે કે ભાઈ બહુ રમણીય દ્રશ્ય જોવા મળતું હોય છે. આ કેરલ રાજ્ય વિશે આપણે પરીક્ષાલક્ષી અતિ મહત્ત્વની ફેક્ટ આપણે તૈયાર કરવાના છે. મિત્રો, કેરલ રાજ્યની વાત કરીએ તો પહેલાં તો આપણે જોઈએ છીએ દરેક લેક્ચરની અંદર, પહેલાં સ્ટાર્ટિંગની અંદર આપણે જોઈએ છીએ દરેક રાજ્યની ખાસ તો સામાજિક સ્થિતિ વિશે, તો એના વિશે કેરલમાં પણ આપણે ફરીથી ખાસ ડેટાબેઝ તૈયાર કરી લઈ. કેરલની અંદર વાત કરીએ મિત્રો તો કેરલ રાજ્ય ભારત દેશનું જે કુલ ક્ષેત્રફળ છે એમાંથી કેટલો એરિયા કવરઅપ કરે છે? તો મિત્રો યાદ રાખશી, કેરળ જે છે એ 1.18% ક્ષેત્રફળ ભારતના કુલ ક્ષેત્રફળમાંથી ધરાવે છે. ઓકે, બીજી મહત્વપૂર્ણ વસ્તુ, ઓકે, કેરળ રાજ્યની સ્થાપના ક્યારે થઈ? મિત્રો યાદ રાખશી, કેરળ રાજ્યની સ્થાપના થશે 1956માં. કેરળ રાજ્યની સ્થાપના ક્યારે થઈ? 1956ની અંદર. સાથે સાથે વાત કરીએ તો કે કેરળ રાજ્યની રાજધાની કઈ? કેરળની રાજધાની કે જે છે થિરુવનંતપુરમ, નામ યાદ રાખવા જરૂરી લાગે છે. કેરળની રાજધાની છે થિરુવનંતપુરમ. સાથે સાથે કહી શકાય કેરળ રાજ્ય સાક્ષરતાની અંદર ખાસ કરીને મોખરે કહી શકાય એવું રાજ્ય એટલે કે કેરળ. કેરળ રાજ્ય જે સાક્ષરતા રેશિયો એટલે કે લિટરેસી રેટ જે છે એનો છે 93.91%. કેટલી સાક્ષરતા ધરાવે છે? 93.91%. સાથે સાથે કહી શકાય કેરળ રાજ્યની વસ્તીગીતા એટલે કે પ્રતિ ચોરસ કિલોમીટરે કેટલી વ્યક્તિ ત્યાં સ્થાન ધરાવે છે એટલે થતું એની વસ્તીગીચતા શું? તો મિત્રો યાદ રાખશે કેરળની વસ્તીગીચતા છે 859 એટલે કે 859. ઓકે, સાથે સાથે જાતિ પ્રમાણની વાત કરીએ તો અહીંયા કેરળ રાજ્યનું જાતિ પ્રમાણ પણ ખૂબ સારું જોવા મળતું હોય છે. અહીંયા એવું કહેવામાં આવે છે કે દર હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ જે છે એ 1084 એટલે કહી શકાય કે પુરુષોની સાપેક્ષે ત્યાં સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે. તો આ પણ એક કેરળની અંદર ખાસ કરીને કહી શકાય કે સ્ત્રી સન્માનની ભાવના જે છે એ બહુ સારા પ્રદેશ જોવા મળતી હશે, તો જ આ વસ્તુ ક્યાંક જોવા મળતી હોય છે. દીકરી જે છે એને માન સન્માન ખાસ કેરળ રાજ્યની અંદર સારા હદ સુધી મળતું હશે એ પણ તમે આ સાક્ષરતા આ જાતિ પ્રમાણ ઉપરથી તમે જોઈ શકો છો. ઓકે, કેરળ સાથે સંકળાયેલી ઘણી બધી મહત્વની બાબતો આપણે જોવાના છીએ. તો નેક્સ્ટ મુદ્દો આની અંદર આપણે ખાસ જોઈએ કે કેરળ જે છે કેરળની અંદર ખાસ કરીને રાજનૈતિક બાબતો યાદ રાખવા લાયક કહી શકાય તો કે કેરળ રાજ્યનું રાજ્ય પ્રાણી કયું? મિત્રો, કેરળ રાજ્યનું રાજ્ય પ્રાણી જે છે કે જે છે હાથી. કેરળ રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે? તો કે હાથી. કેરળ રાજ્ય જે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે, આંતરરાજ્ય સરહદ જે ધરાવે છે એની અંદર ખાસ કરીને બે રાજ્યો સાથે સરહદ ધરાવે છે. એક છે કર્ણાટક અને બીજું છે તમિલનાડુ. બે રાજ્યો છે અહીંયા તમે જોઈ શકો છો, તમિલનાડુ અને અહીંયા છે કર્ણાટક. તો કર્ણાટક અને તમિલનાડુ આ બંને રાજ્યો સાથે આંતરરાજ્ય સરહદ ધરાવે છે કેરળ. સાથે સાથે કહી શકાય કેરળનું રાજ્ય પક્ષી કયું? તો મિત્રો, કેરળનું રાજ્ય પક્ષી ખૂબ મનોરમ્ય કહી શકાય કે જે છે હોર્નબિલ. કેરળનું રાજ્ય પક્ષી કયું છે? હોર્નબિલ. એને પણ યાદ રાખી શકાય. કેરળનું રાજ્ય વૃક્ષ, કેરળા જાઓ એટલે મોટા ભાગે તો આપ સૌ જાણતા હશો કે કેરળ જે છે એ સૌથી વધારે ફેમસ શેના માટે છે? તો કે આપ સૌ જાણો છો આ વસ્તુને, નાળિયેર. અને કેરળની જે ખાસ કરીને રાજ્ય વૃક્ષ કહી શકાય જે પણ શું છે? તો કે નાળિયેર. યાદ રાખવા લાયક બાબત કહી શકાય, એક્ઝામની અંદર પૂછી પણ શકાય. હાથીને ખાસ યાદ રાખવાનું રાજ્ય પ્રાણી તરીકે, કારણ કે એ પણ કરંટ મુદ્દાની અંદર ક્યાંક ચર્ચામાં જોવા મળેલો હતો. અને સાથે સાથે કહી શકાય કેરળનું રાજ્ય વૃક્ષ એટલે કે નાળિયેરી. આ કેરળ સાથે સંકળાયેલી કેટલીક રાજકીય મહત્વની બાબતો કહી શકાય. તમારા માટે હોમવર્કની અંદર બે ક્વેશ્ચન કહી શકાય. આમ તો તમારા કમેન્ટ બોક્સની અંદર મને બે આન્સર આપવાના છે કે કેરળના હાલના ગવર્નર કોણ છે, એટલે કે કેરળના હાલના રાજ્યપાલ કોણ છે, અને સાથે સાથે કેરળના ચીફ મિનિસ્ટર એટલે કે મુખ્યમંત્રી કોણ છે. આ બંનેનો આન્સર તમારે મને કમેન્ટ બોક્સની અંદર આપવાનો છે, કારણ કે અગાઉના લેક્ચરની અંદર આપણે મૂક્યું છે, અહીંયા તમારા માટે હું ક્વેશ્ચન બનાવીને આવ્યો છું, તો એને તમારે યાદ રાખવાનું છે. તમારે મને કમેન્ટ બોક્સની અંદર આન્સર આપવાનો છે. કેરળ રાજ્યની અંદર આપણે જઈએ છીએ તો કેરળ જે છે એ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, પહેલાં એવું થતું કે કેરળ જે છે એ 3 આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ધરાવતું. કેટલા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ધરાવતું? તો કે 3. ક્યાં ક્યાં? તો કે એક કેરળની રાજધાનીની અંદર આવેલું ત્રિવેન્દ્રમ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એટલે કે થિરુવનંતપુરમની અંદર આવેલું એરપોર્ટ છે કે જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે. સાથે સાથે કાલિકાટની અંદર જોવા મળે છે, કોઝિકોડની અંદર જોવા મળશે કાલિકાત આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. કાલિકાટ એટલે આમ જોવો તો પોર્ટુગીઝો સાથે સંકળાયેલી બાબત કહી શકાય. પોર્ટુગીઝો એટલે કે યુરોપિયન પ્રજા ભારતની અંદર સૌપ્રથમ ક્યાં આવી? તો કે કેરળના કાલિકાટ બંદરે. એ પણ યાદ રાખવા લાયક બાબત કહી શકાય. ત્યાર પછી કોચીન આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કે જે કોચીની અંદર જોવા મળશે એ પણ કેરળનું મહત્વપૂર્ણ કહી શકાય. અને સાથે સાથે ચોથું
આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જે જોવા મળશે કેરળની અંદર, કે જે છે એની ઇમેજ પણ મૂકેલી છે, કન્નૂર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, કન્નૂર ઇન્ટરનેશનલ એરપોર્ટ, એને પણ સાથે યાદ રાખવાનું છે. તો 4 ઇન્ટરનેશનલ એરપોર્ટ તમને જોવા મળશે કેરળની અંદર. ત્યાર પછી મિત્રો આગળ વધીએ. કેરળની અંદર ખાસ તો કેરળ જે છે એ રાજ્યની અંદર એક મંદિર ખૂબ ફેમસ કહી શકાય, કે જે છે પદ્મનાભ સ્વામીનું જે મંદિર જે છે, જે પણ કેરળની રાજધાની એટલે કે થિરુવનંતપુરમની અંદર જોવા મળશે. મિત્રો ભારતનું સૌથી સમૃદ્ધ મંદિર કોઈ હોય, આર્થિક દ્રષ્ટિએ સૌથી સમૃદ્ધ મંદિર છે પદ્મનાભ સ્વામી મંદિર જે છે, કે જે ખાસ યાદ રાખો પદ્મનાભ સ્વામી એટલે કે ભગવાન વિષ્ણુના અવતાર માનવામાં આવતો હોય છે, એમનું મંદિર અહીંયા જોવા મળતું હોય છે કેરળની અંદર છે. ભારતનું સૌથી સમૃદ્ધ મંદિર છે એ પણ યાદ રાખવા લાયક બાબત કહી શકાય. આજથી 2 કે 3 વર્ષ પહેલાં કરંટ મુદ્દાની અંદર ખાસ બહુ જોવા મળેલું હતું, ને આપણે યાદ રાખવા માટે એક મહત્વપૂર્ણ સ્થળ કહી શકાય કેરળનું પદ્મનાભ સ્વામી મંદિર ક્યાં જોવા મળશે કેરળની અંદર. સાથે સાથે મિત્રો વાત કરી કેરળ રાજ્ય છે એની ખાસ નૃત્યકલાની અંદર ફેમસ કથકલી, નામ સાંભળેલું હશે બધાએ. ઓકે, કથકલી એટલે કે વાર્તા અને નાટક આ બંને વસ્તુઓની અંદર કોમ્બિનેશન જોવા મળતું હોય છે. કથકલી ક્યાં રાજ્ય સાથે સંબંધ ધરાવે છે, તો કે કેરળ રાજ્ય સાથે. કથકલી છે એના કેટલા પ્રકાર, તો કે મુખ્ય 2 પ્રકાર યાદ રાખી શકાય, રામાટમ અને કૃષ્ણાટમ. આની અંદર ભગવાન રામ સાથે જોડાયેલી કથા જોવા મળતી હોય છે, કૃષ્ણાટમની અંદર ભગવાન શ્રી કૃષ્ણ સાથે સંકળાયેલી જે કથા જે છે જોવા મળતી હોય છે. કેરળના મુખ્ય લોકનૃત્યોની અંદર વાત કરીએ તો કથકલી ખૂબ ફેમસ છે, મોહિનીઅટ્ટમ પણ યાદ રાખવા લાયક બાબત કહી શકાય, ત્યાર પછી કાલિયાટમ અને ઓટમ. જો અટમ આવું જોવા મળે એટલે મોટા ભાગે આન્સરની અંદર શું જોવા મળે, તો કે કેરળ. આવું અઠીઓ મારવાનું કહું છું, 100% નથી કહેતો, પણ અઠીઓ મારો તો મોટા ભાગે 90% ચાન્સીસ એવા બનતા હોય કે આ નૃત્યની અંદર અટમ એવું જોવા મળે એટલે નૃત્ય તમારું સાચું પડી જાય. ઓકે, કથકલી જે છે એ કેરળનું એક મહત્વપૂર્ણ નૃત્ય કહી શકાય. રામાયણ મહાભારત એની કથાઓની અંદર ખાસ કરીને એની જે આખું જે નૃત્ય જે છે એની અંદર ખાસ જોવા મળતી હોય છે. સાથે સાથે જે કથકલી સાથે સંકળાયેલો બીજો મહત્વપૂર્ણ ડેટા જોઈએ તો મિત્રો આ કથકલી કે જેની અંદર ખાસ કરીને એવું કહી શકાય કે કથકલી નૃત્યનો એક સમય એવું હતું કે ધીરે ધીરે એક મૃતપય અવસ્થા તરફ જોવા મળતું હતું, પણ આ કથકલી નૃત્યને ફરીથી ઉદ્ધાર કરવામાં, એનો પુનરુદ્ધાર કરવામાં એક કવિ મહત્વના છે કે જેનું નામ છે V.M. Menon. શું નામ છે? V.M. Menon. એને યાદ રાખવા જરૂર છે. મોટાભાગે એવું કહેવામાં આવે છે કે આ નૃત્યની રજૂઆત ખાસ કરીને શૈલીની અંદર સારા અને ખરાબ તત્વો બંને વચ્ચેનો સંઘર્ષ દર્શાવવામાં આવે છે. મિત્રો આ શબ્દનો ખાસ કરીને મિનિંગ સમજવાનો પ્રયત્ન કરીએ. સારું તત્વ અને ખરાબ તત્વ એટલે કે આમ જોવો તો જોવી છે કે ભાઈ તમે 2 વ્યક્તિત્વ ખાસ કરીને હાલની પરિસ્થિતિઓ તમે સાંભળેલા હોય કે રામ અને રાવણ. ઓકે, એકની અંદર સારા ગુણો છે, એકની અંદર કેટલા ખરાબ ગુણો જોવા મળતા હોય છે, તો આ બંને વચ્ચેનો સંઘર્ષ એટલે કે રામ રાવણ યુદ્ધ છે, કે પછી ભગવાન શ્રીકૃષ્ણનું મામા કંસ સાથેનું યુદ્ધ હોય, કે પછી પાંડવો જે છે એનું આમ કહી શકાય કે મહાભારતની અંદર જે તમે યુદ્ધ જોવો છો, પાંડવો અને દુર્યોધન વચ્ચેનું જે યુદ્ધ છે, આ બધી વસ્તુ, પાંડવો અને કૌરવો વચ્ચેનું યુદ્ધ, આ બધી વસ્તુ તમને આની અંદર જોવા મળે. એટલે કે સારું તત્વ અને ખરાબ તત્વ એની બંને વચ્ચેનો સંઘર્ષ અને આખી જે કથા જે છે એક નાટક સ્વરૂપે, એક નૃત્ય સ્વરૂપે આપણે જોવા મળતી હોય છે. એ શેની અંદર જોવા મળશે? તો કે કથકલીની અંદર. ઓકે, કથકલીની અંદર મિત્રો રંગો છે એ ખૂબ વધારે મહત્વ ધરાવે છે. એની અંદર જે ખાસ કરીને જે વ્યક્તિને તૈયાર કરવામાં આવતા હોય છે એની આંખોની નેણ, એનું બહુ વિશેષ મહત્વ મિત્રો અહીંયા જોવા મળે છે. એની અંદર પર્ટિક્યુલર વાત કરીએ કે ક્યાં ક્યાં રંગનું કયું મહત્વ છે, તો મિત્રો યાદ રાખી લીલો કલર છે. લીલો કલર જે છે ને એની અંદર કુલીનતા, તેજ અને સદગુણ આ બધી વસ્તુ ખાસ જોવા મળશે. લાલ કલરની પર્ટિક્યુલર વાત કરીએ તો ત્યાં પ્રભુત્વ તમને જોવા મળશે. અને કાળો રંગ જે છે એની અંદર ખરાબ તત્વ, બુરાઈ છે, ખાસ કરીને જે વ્યક્તિના સારા ગુણ નથી એની અંદર મોટા ભાગે તમને કાળો કલર જોવા મળશે. આ કથકલી સાથે સંકળાયેલી મહત્વની બાબત છે, એને પણ તમે યાદ રાખો. કથકલી સાથે સંકળાયેલા કેટલાક મહત્વપૂર્ણ વ્યક્તિઓ કે જે હાલમાં પણ ખૂબ તમારા માટે એક્ઝામ માટે ખૂબ મહત્વના, કે નીચેનામાંથી કઈ વ્યક્તિ અથવા તો જે વ્યક્તિ આપવામાં આવે ને ક્યાં નૃત્ય સાથે સંકળાયેલ છે, આવું ઘણી બધી વખત પૂછે. તો મિત્રો યાદ રાખી કથકલી સાથે સંકળાયેલા એક જી કે કુરુપ સાથે સાથે ગોપીનાથ, રીટા ગાંગુલી, આ 3 વ્યક્તિ તમારા માટે ખૂબ મહત્વના કહી શકાય કે જે કથકલી સાથે મહત્વનું સ્થાન ધરાવે છે. સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે મંદિરના પરિસરમાં જ્યારે આ કથકલી નૃત્ય જે કરવામાં આવતું હોય છે ત્યાં પિત્તળના લેમ્પનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આ કથકલી સાથે સંકળાયેલી મહત્વપૂર્ણ બાબતો કહી શકાય. ત્યાર પછી મિત્રો આપણે વાત કરવી છે મોહિનીઅટ્ટમ વિશે. મોહિનીઅટ્ટમ એટલે પણ ખાસ કરીને કેરળનું એક મહત્વપૂર્ણ લોકનૃત્ય કહી શકાય. મિત્રો મોહિનીઅટ્ટમ કેરળ રાજ્ય સાથે સંબંધ ધરાવે છે. અહીંયા મોહિની એટલે એવું કહી શકાય કે તમે ખાસ કરીને અપ્સરા
અપ્સરાઓનું નામ સાંભળેલું, એમાં મોહિની એટલે કે જે સુંદર સ્ત્રીનું મિત્રો અહીંયા વર્ણન કરવામાં આવે છે, અને અટ્ટમ એટલે કે નૃત્ય, આવું કંઈક એનો મિનિંગ થતો હોય છે. સાથે સાથે મિત્રો વાત કરું, મોહિની અટ્ટમ કહી શકાય કે મલયાલી કવિ હતા એક, જેનો અને ખાસ કરીને પુનઃ ઉદ્ધારની અંદર ખાસ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. એનું નામ છે મિત્રો વી એન મેનમ અને કલ્યાણી અમ્મા, આ બંને વ્યક્તિ. અગાઉ પણ વી એન મેમન વેનનને આપણે યાદ રાખેલા હતા, અહીંયા પણ તમારે યાદ રાખવા છે, પણ અહીંયા સાથે કોને યાદ રાખવાના છે તો કે કલ્યાણી અમ્મા, એને તમે સાથે યાદ રાખશો કે જે ખાસ મોહિની અટ્ટમ નૃત્ય જે છે, લોકનૃત્ય જે છે, એના પુનરુદ્ધાર માટે ખૂબ મહત્ત્વના કહી શકાય. મોહિની અટ્ટમ જે છે એ મોટાભાગે સ્ત્રી દ્વારા કરવામાં આવે છે અને કથા કહેવા માટે કરવામાં આવતું હોય છે. મોહિની અટ્ટમ જે છે એની અંદર પોશાક જે છે એટલે કે જે ખાસ કરીને જે પહેરવેશ છે એ ખૂબ મહત્ત્વ ધરાવે છે, અને એમાં સફેદ રંગના કપડાં નો પણ મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવતો હોય છે. ઓકે, અહીંયા તમારે યાદ રાખવાના કેટલાક મહત્વપૂર્ણ કલાકારો કહી શકાય કે જેની અંદર સુનંદા નાયર છે, માધુરી છે, સોરી માધુરી અમ્મા અને જયા પ્રભા. ઓકે, આ બધા વ્યક્તિ જે છે એ ખાસ કરીને મોહિની અટ્ટમ સાથે સંકળાયેલા છે, એના પણ તમે સાથે સાથે યાદ રાખી શકો. ઓકે, નેક્સ્ટ મિત્રો આગળ વધીએ છીએ. કેરલ, કેરલની અંદર એક મહાન વ્યક્તિત્વ થઈ ગયેલું કે જે ખાસ કરીને ઇતિહાસની અંદર ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે. મિત્રોની વાત કરી કે જે છે મિત્રો નારાયણ ગુરુ. મિત્રો નારાયણ ગુરુ એટલે કે નારાયણ ધર્મ અથવા તો કહીએ કે શ્રી નારાયણ ધર્મ પરિપાલન યોગમ આવી એક સંસ્થાની સ્થાપના કરવા, મિત્રો ભારતની અંદર જાતિવાદને દૂર કરવા માટે કેરલમાંથી એક મહાન સમાજ સુધારક થઈ ગયેલા કે જેનું નામ છે મિત્રો નારાયણ ગુરુ. મિત્રો નારાયણ ગુરુની પર્ટિક્યુલર વાત કરીએ તો નારાયણ ગુરુ જે છે એમનો જન્મ કેરલની અંદર એમ્બર્ક અથવા એમ્પર્ક ગામની અંદર 1856 અંદર થયેલો. હવે એમનું એક સૂત્ર વાક્ય કહી શકાય કે જે એક્ઝામની અંદર ઘણી બધી વખત પૂછે, શું છે, એક જ જ્ઞાતિ, એક જ ધર્મ અને એક જ ઈશ્વરમાં માનવું, આવો એક આદેશ એમણે લોકોને આપેલો હતો, અને આ આદેશ હમણાં તાજેતરની જીપીએસસીની એક્ઝામમાં પણ પૂછાઈ ગયેલો. ત્યાર પછી કહી શકાય કન્યા કેળવણી, એના માટે પણ ખૂબ મહત્વપૂર્ણ યોગદાન કહી શકાય નારાયણ ગુરુનું. સાથે સાથે વાત કરી તો કે એમની સંસ્થા શ્રી નારાયણ ધર્મ પરિપાલન યોગમ, આના સ્થાપક કોણ, તો એ હતા નારાયણ ગુરુ. એને યાદ રાખવા છે નિરક્ષરતા, વહેમો અને અંધશ્રદ્ધા આજે જે છે ખાસ કરીને જે ખાસ આપણે કહી શકાય કે વહેમો અને અંધશ્રદ્ધા જે છે આ ક્યારે લોકોમાં ઉત્પન્ન થાય, તો એ જ્યારે વ્યક્તિ નિરક્ષર હોય, વ્યક્તિ પાસે અક્ષર જ્ઞાન ન હોય તો આ વસ્તુ જોવા મળે. તો નારાયણ ગુરુ જે છે એમની એક માન્યતા હતી કે લોકો જે છે સાક્ષર થાય તો એમાંથી વહેમો અને અંધશ્રદ્ધા આ બંને વસ્તુ દૂર પણ થઈ શકે. તો એ પણ એક મહત્વના વ્યક્તિત્વ કહી શકાય, લોકોને સાક્ષરતા અભિયાનની અંદર પણ જોડવા માટે પ્રયત્નશીલ હતા, કન્યા કેળવણી માટે પણ ખૂબ મહત્વપૂર્ણ વ્યક્તિ હતા, અને ખાસ કરીને મુક્તિ માટે શિક્ષણ, એજ્યુકેશન એનું પ્રમાણ વધારવું, એકતા જે છે અને સંગઠન છે એ વધે, ગરીબી જે છે નાબૂદ થાય, આર્થિક આબાદી થાય અને ઉદ્યોગોનું વિકાસ થવો જોઈએ, આ તમામ પાસા ઉપર ફોકસ કરતા હતા મિત્રો નારાયણ ગુરુ. તો કહી શકાય એક મહાન સમાજ સુધારક છે, કેરળ રાજ્ય સાથે સંકળાયેલા છે એટલા માટે એમણે ક્યાંક ને ક્યાંક ચર્ચામાં લીધા છે. સાથે મિત્રો આગળ વધીએ, કેરળ રાજ્ય. કેરળ રાજ્યની અંદર ખાસ કરીને વિક્રમ સારાભાઈ સ્પેસ રિસર્ચ સેન્ટર કે જે તિરુવનંતપુરમની અંદર આવેલું છે કે જેની સ્થાપના થતી 1963 અંદર, એને પણ તમે યાદ રાખી શકો, ઈસરોની એક મહત્વપૂર્ણ સંસ્થા કહી શકાય. સાથે સાથે થુંબા, કેરળની અંદર થુંબા કે જ્યાં રોકેટ પરીક્ષણ સ્થળ પણ આવેલું છે, આ પણ એક મહત્વપૂર્ણ સ્થળ કહી શકાય, એને પણ તમારે યાદ રાખવાનું છે. કેરળની અંદર જે મહત્વપૂર્ણ પ્રદેશો આવેલા છે એ પ્રદેશોના કેટલાક ઉપનામ તમારે યાદ રાખી શકાય. પૂર્વનું વેનિસ કહી શકાય એટલે કે કોચી, પૂર્વનું વેનિસ એટલે કે કોચી. મસાલાનો બગીચો, મસાલાનો બગીચો કહી શકાય કેરળ, કારણ કે મરી મસાલાઓ માટે સૌથી વધુ ફેમસ હોય તો મિત્રો એ છે કેરળ. સાથે સાથે અરબ સાગરની રાણી એટલે કે કોચી, કોચી બંદર મિત્રો બહુ ફેમસ છે એટલા માટે કોચી બંદર જે છે અને આવું પર્ટિક્યુલર નામ પણ ક્યાંક પ્રાપ્ત થયેલું છે. ત્યાંથી આગળ વધીએ મિત્રો તો કે કેરળની અંદર ખાસ કરીને જે ઉત્પાદન થતું હોય છે, ઉત્પાદનની અંદર રબરનું પણ એક સારા પ્રમાણમાં હોતું, જો લેટેક્સ એટલે કે રબર જે છે એ રબરના ઝાડમાંથી ખાસ કરીને એકત્રિત કરવામાં આવતું હોય છે. સાથે સાથે અહીંયા તમે જે ફોટો જોઈ શકો છો, એક મરી એટલે કે બ્લેક પેપર કે જે અહીંયા ગ્રીન મરી જોવા મળતા હોય છે કે જે આગામી સમયમાં સુકાઈને બ્લેક પેપરની અંદર ક્યાંક કન્વર્ટ થતા હોય છે, તો એ પણ કેરળની અંદર ખૂબ ફેમસ છે. સાથે સાથે આ તમે જે જોવો છો કોઈ નવીન વસ્તુ નથી મિત્રો, કાજુનું પણ સારું એવું ઉત્પાદન કેરળમાં જોવા મળતું હોય છે, તો એને પણ તમે સાથે યાદ રાખી શકો. કેરળની અંદર સેન્ટ ફ્રાન્સિસ ચર્ચ આવેલું છે કે જે કોચીની અંદર આવેલું છે, એ પણ કેરળ સાથે સંકળાયેલું એક મહત્વપૂર્ણ સ્થળ. કેરળની અંદર નાળિયેર સંશોધન કેન્દ્ર કહી શકાય, નાળિયેર એટલે કે ખાસ કરીને કોકોનટ રિસર્ચ સેન્ટર ક્યાં આવેલું છે, તો યાદ રાખી શકાય બાલારામપુરમ, એને પણ યાદ રાખવાલાયક એક બાબત કહી શકાય, આ પણ એક્ઝામની અંદર પૂછી શકે, જનરલ નોલેજના ભાગરૂપે આ વસ્તુ આવી શકે. નેક્સ્ટ મિત્રો આગળ વધીએ,
તો કેરળ રાજ્યની અંદર ખાસ હજી એક મહત્વપૂર્ણ મુદ્દા ઉપર આપણે જોશું કે કેરળની અંદર કેટલાક ગીરી મથકોની અંદર ખાસ કરીને ફરવા જવાની વાત થાય, અત્યારે તો કોરોના કાળ છે, શાંતિથી ઘરે બેઠું રહેવાય, પણ જ્યારે ફરવાની વાત થાય તો એ ફરવાના સમયની અંદર ખાસ કરીને હવા ખાવાના દક્ષિણ ભારતના મહત્વપૂર્ણ સ્થળ કહી શકાય કે જે એક જોવા મળતું હોય, ખાસ તો કેરળની અંદર તમને કહી શકાય કે એક મુન્નાર જે છે એ પણ ખાસ બહુ ફેમસ છે. અન્નાયમુડી એ પણ કેરળની અંદર આવે છે. આ ફોટો તમે જે જોવો છો એ મુન્નારનો છે. ઉપર તમને જે ખાસ કરીને એક હિર્ગ જોવા મળશે એ હિલ છે, મુરુગન હિલ, કે જે વાગમનની અંદર આવશે એ પણ કેરળની અંદર જોવા મળશે. અને સાથે સાથે કહી શકાય કોચી બંદર. મિત્રો, જે કોચી બંદર જે છે આ એનું એક આખો ડાયાગ્રામ તમને જોવા મળતું હોય છે કે જે પણ કેરળની અંદર ખૂબ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. અરબ સાગરની અંદર જોવા મળશે. ક્યાં આવશે? તો કે કેરળની અંદર. અને સાથે સાથે કહી શકાય નૌકા સ્પર્ધા, એના માટેનું એક પ્રસિદ્ધ સ્થળ છે કે જેનું નામ છે આલખુઝા. જો કોર્નર ક્વેશ્ચન છે પણ પૂછે તો આપણને આવડવું જોઈએ. આલખુઝા નામનું નૌકા સ્પર્ધાનું સ્થળ ક્યાં જોવા મળશે? તો કેરળની અંદર. મિત્રો, આ કેરળ સાથે સંકળાયેલી ખૂબ મહત્વપૂર્ણ બાબતો આપણે જોઈ. મિત્રો, જો કેરળ સાથે સંકળાયેલી બાબતો ભણ્યા એની અંદર જો ખૂબ મજા આવેલી હોય મિત્રો તો લેક્ચરને લાઇક કરજો. તમારા કોઈ બી પ્રશ્નો હોય મિત્રો તો કમેન્ટ બોક્સની અંદર મૂકજો, તમારા પ્રશ્નોનું સોલ્યુશન આપીશ. સાથે સાથે જો આઈસી રાજકોટ યુટ્યુબ ચેનલને જે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો એ મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, અને ખાસ વિડીયો મજા આવે તો તમારા મિત્રોને શેર પણ કરવાનું ભૂલતા નહીં. અને આગામી લેક્ચરની અંદર નવા ટોપિક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી થેન્ક યુ વેરી મચ.